સર્વ પાપોનો નાશ થઈ જાય જો કેદારનાથ મહાદેવના દર્શન થઈ જાય, સ્વર્ગની અનુભૂતિ થઈ જાય જો કેદારનાથ ધામની યાત્રા થઈ જાય। ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ। મિત્રો, આજે વાત કરીએ આપણે કેદારનાથ મહાદેવ એટલે કે કેદારનાથ જ્યોતિર્લિંગની। તો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો। હિમાલયના ઊંચા ઊંચા પહાડો અને બરફની ચાદરની વચ્ચે કેદારનાથ મહાદેવ બિરાજે છે। ઘણા શિવ ભક્તોને કેદારનાથ મહાદેવની યાત્રા કરવાની ખૂબ હામ હોય છે, કારણ કે ત્યાંની સુંદરતા હૃદયને, મનને સ્પર્શ કરી જાય તેવી છે। શિવ ભક્તો, કેદારનાથ મહાદેવની વાત કરું તો ભગવાન વિષ્ણુના બે અવતાર થઈ ગયા, નર અને નારાયણ। તે દેવોના દેવ મહાદેવની એક બદ્રિકા આશ્રમ છે, તેમાં તપ કરે છે અને દેવોના દેવ મહાદેવને પ્રસન્ન કરે છે અને મહાદેવને કહે છે કે અમે તમારી નિત્ય પૂજા કરી શકીએ, એટલા માટે તમે અહીં બિરાજમાન થાવ, સદા માટે અહીં બિરાજો। એટલા માટે દેવોના દેવ મહાદેવ ત્યાં જ્યોતિર્લિંગ રૂપે, કેદારનાથ જ્યોતિર્લિંગ રૂપે સદાય બિરાજમાન થઈ જાય છે। શિવ ભક્તો, તે જ આપણું કેદારનાથ જ્યોતિર્લિંગ। અને કેદારનાથ જ્યોતિર્લિંગની એક સુંદર વાત કરું તો ત્યાં કંડારેલું શિવલિંગ નથી, ત્યાં એક શિલા સ્વરૂપે ભગવાન ભોળાનાથની પૂજા થાય છે। જે લોકો કેદારનાથ જ્યોતિર્લિંગની યાત્રા કરે છે તેના સર્વ પાપોનો નાશ થઈ જાય છે અને તેને જીવનમાં સુખની પ્રાપ્તિ થવા માંડે છે। હા, થોડીક કષ્ટદાયક છે કેદારનાથ મહાદેવની યાત્રા, પણ તેનું ફળ સોના રૂપાથી પણ કિંમતી મળે છે। તો શિવ ભક્તો, આવી હતી સુંદર કેદારનાથ જ્યોતિર્લિંગની વાત। અને મહાદેવની વાત કરવા બેસીએ તો ભાવ ટૂંકો પડે, એટલે આજે બસ આટલું જ। બધાને ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, હર।